છે ઇસ્કોન નંતુર. ઓકે, તો આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન નંતુર બેંગ્લોર 18 ડેઝ ભગવદ ગીતામાં. અને આજે આપણો 11મો અધ્યાય છે આજનો. આજે હું હરિપ્રિયા દેવીદાસી બોલું છું. તો આપ સૌનું સ્વાગત કરું છું. અને આજનો અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન એની આજે આપણે ચર્ચા કરીશું. આપણે મંગલાચરણ પહેલા વાંચીએ. તો યસ સ્વાની માતાજી, ગો હેડ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ભાષાંતર નથી વાંચતી. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાનિતં. વંદે અહં શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સદા ગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતં તમ સજીવમાં. થોડીક ભૂલો થાય છે, ચાલશે ને? બધું બરાબર છે, ધીરે ધીરે બધું પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાંતિ વિશાખાન ન બહાર કાઢના કરો. વિશાખાન હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપત હે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવય પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બહુ જ સરસ વાંચ્યું માતાજી, થેન્ક યુ. તો આજે આપણે અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન, એમાં ભગવાન વિરાટ રૂપ સ્વરૂપ દેખાડે છે. તો એનું આપણે દર્શન કરીશું. આપણે પણ સરસ રીતે આમાં ઓબ્ઝર્વ થઈ જઈએ તો ભગવાનને આપણને પણ દર્શન આપે એમના. તો આપણે ચલો જઈ વાંચીએ. તો આ કોણ વાંચશે? ઝાંખી કોણ વાંચશે? યસ કોમલ માતાજી. સંજય અર્જુનની દ્રષ્ટિનું વર્ણન કરે છે. શ્લોક 11.9 અને 14. અર્જુન એક મિનિટ માતાજી, પહેલાથી વાંચો. 11.1 થી 4 વિરાટ હવે સ્ક્રીન આવી. વિરાટ સ્વરૂપ જ્ઞાન બતાવવાની અર્જુનની વિનંતી. 11.1 થી 4. ભગવાન કૃષ્ણ તેમના વિરાટ સ્વરૂપનું વર્ણન કરે છે. શ્લોક 11.5 થી 8. સંજયના અર્જુનની દ્રષ્ટિનું વર્ણન કરે છે. શ્લોક 11.9 થી 14. અર્જુનનો જોવાનો અનુભવ. 11.15 થી 31. કૃષ્ણનું જવાબ, મારું સાધન બનો. શ્લોક 11:32 થી 34. અર્જુનની પ્રાર્થના. શ્લોક 11:35 થી 46. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન આપણે આખા અધ્યાયનું આપણે જોઈએ તો કેમનું કર્યું કે પહેલા વિરાટ સ્વરૂપ બતાવવાની વિનંતી કરી અર્જુનજીએ.
પછી ભગવાને એમનું વિરાટ સ્વરૂપ, ભગવાન કૃષ્ણ તેમના વિરાટ રૂપનું વર્ણન કરે છે, બરોબર, કે આ જગ્યાએ મને જો, આમ જો, આમ જો, એ બધું કહે છે કે અહીંયા બધાને જો. પછી સંજયજી પણ એમને પણ દેખાતું હોય છે, કેમ કે એમને પણ દિવ્ય દ્રષ્ટિ મળી હોય છે, તો એ પણ વર્ણન કરે છે. પછી આ વિરાટ રૂપ જોઈ અને અર્જુનજીનો ખુદનો શું અનુભવ થયો, એમને કેવું લાગ્યું એ દર્શાવે છે. અને પછી એટલે એમાં ભગવાનને કંઈક પૂછે છે, એનો ભગવાન જવાબ આપે છે કે તું મારું સાધન બન. કે યુદ્ધ કરવા માટે આપણે નથી કહેતા કે ભગવાન ઉપયોગ કરે તો જ આપણે ભક્તિમાં લાગી શકીએ, કેમ કે આ ભગવાનનું કામ છે ને, ભગવદ્ ગીતાનું વિતરણ કરવું, ભગવાનની સેવા કરી બીજાને પહોંચાડવાની, કે બીજાને લગાડવાના કામમાં. તો એની માટે આપણે ભગવાનના સાધન બન્યા કહેવાય. કે ભગવાન આવીને ભગવદ્ ગીતા કીધી, પણ હવે કેવું બધા માણસોને આપણે બીજાને પહોંચાડીએ તો ભગવાને આપણે સાધન બનાવે ને, તો આપણે નિમિત્ત બનવાનું છે. તો એની વાત કરે છે. અને પછી અર્જુનજીએ ભગવાનને આ બધું જોઈને પ્રાર્થના કરે છે. આપણે જઈએ. આ શ્લોક, આ અધ્યાય બહુ લાંબો છે, એની અંદર ઘણા બધા શ્લોક છે, પણ અમુક આવરી લેવામાં આવ્યા છે. જે નથી આવરી લેવામાં આવ્યા, તમે ઘરે જઈને ઘરે શાંતિથી વાંચજો, આખો અધ્યાય વંચાય તો વાંચજો. તો ચલો આપણે 11.1 કોણ વાંચે છે? યસ, હિરલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મદનુગ્રહાય પરમ ગુહ્યમ અધ્યાત્મ સંજિતમ યત્વયોક્ત વચેસ્તેને મહોદય વિગતયો મમ. અનુવાદ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોને મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા શું અર્જુનજીએ કીધું કે શ્રવણ કરીને, તો શ્રવણનું પાછું મહાત્મ્ય આવ્યું. યુઝ્યુઅલી બધું ભક્તિ શરૂ થાય છે જ શ્રવણથી, અને શ્રવણ કરતા રહીએ તો પછી સ્મરણ આવે છે. આપણે જોઈ લીધું ને આપણે આગળ બધા અધ્યાયોમાં કે શ્રવણ બહુ મહત્વનું પાસું છે, અને એમાં એ કરીએ તો જ આપણને સ્મરણ થાય છે. કેમ કે સાંભળ્યું હોય ભગવાનનું ગુણ લીલા બધું સાંભળ્યું હોય તો પછી ભગવાનને યાદ કરી શકે, એટલે એમનું સ્મરણ થાય. તો અર્જુનજી શું કહે છે કે મારો મોહ દૂર થઈ ગયો છે, અને એ આગળ જાણવા માંગે છે કે મને હવે તમે આધ્યાત્મિક વિષય, એટલે કે હવે એમના વિશે કેવા છે એ બધું મને કહો. તો જે માણસનો મોહ દૂર થઈ ગયો હોય એને જ આ જ્ઞાન પ્રાપ્ત થાય. તો શ્રવણ કરવાથી મોહ દૂર થઈ ગયો. અર્જુનજી એમની ખુદની માટે આ બધું જાણવા નતા માંગતા, એ તો ભગવાનના નિત્ય પાર્ષદ જ છે, આપણે જોઈ લીધું, એ તો ભગવાનની જોડે ઓલવેઝ રહે છે. પણ એ આપણા જેવા લોકો માટે કહેતા હતા કે ઘણા લોકો દુનિયામાં એવા હોય છે કે ભગવાનને માનતા નથી, ભગવાનને સામાન્ય માણસ સમજી લે છે. તો એવા લોકો માટે ભગવાન અર્જુનજી અહીંયા પ્રશ્ન પૂછી રહ્યા છે. તો અર્જુનજીને તો ખાતરી હતી જ કે ભગવાન સર્વના હૃદયમાં બેઠેલા છે, અને એમણે સ્વીકારેલું હતું. હવે માની ગયા છે અર્જુનજી કે એ ભગવાન છે, સર્વ કારણોના કારણ છે, એવું માની ગયા છે, અને એમનો એટલે માટે મોહ દૂર થઈ ગયો છે. પણ હવે આપણી માટે પ્રશ્ન પૂછી રહ્યા છે કે જેથી ભવિષ્યમાં પણ લોકો ક્લેમ ના કરી શકે કે એ ભગવાન છે. ભગવાન હોત તો વિશ્વરૂપ દેખાડો, પૂછી શકીએ ને. આપણી જોડે ભગવાન બધું એમનું ઐશ્વર્ય વિભૂતિ લાસ્ટ અધ્યાયમાં કહી દીધું. હવે વધારે મોર ક્લિયરિટી, વધારે ગુહ્ય જ્ઞાન આપી રહ્યા છે. એમને જે કીધું એ કરી દેખાડ્યું છે, કે પ્રત્યક્ષ રૂપે દેખાડી દીધું. હવે પિક્ચર દેખાડી દીધું, ખાલી એમને એમ વાતો નથી કરતા. સો 11.2 કોમલ માતાજી, તમે વાંચો અમારી સંકટ સમયની સાંકળ. ભવાપ્યો हि ભૂતાનો શ્રુતો વિષમો મયા ત્વપન કમલ પક્ષાક્ષ મહાત્મયમપી ચાવ્ય યમ. હે કમળનયન, મેં આપની પાસેની જીવન માત્રમાં ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે, અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા શું કીધું અર્જુનજીએ કે કમળ પત્રાક્ષ, બધા બીજી લાઈનમાં બીજો શબ્દ છે કમળ પત્રાક્ષ, એટલે કે હે કમળને, જેના નેત્ર કમળની પાંખડી જેવા દેખાય છે. તો કુંતી મહારાણી એ પણ ભગવાનની
આ શ્લોક કીધો છે ભગવાનના ઉચ્ચારમાં કે નમો પંકજ નાભાય, નમો પંકજ માલિની, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજાંગ્રે. ભગવાનના એમના હાથ, એમનું આંખો, એમનું મુખ, એમના અમુક એમની નાભી કમળ, બધું કમળ આપણે કઈ કમ્પેર કરવું હોય બ્યુટીફુલમાં તો કમળ જોડે કમ્પેર થઈ ગઈ છે ભગવાનની. તો અરવિંદાક્ષ પણ કહે છે એમની આંખને. તો એવી રીતે કમળની જોડે કમ્પેર થઈ અર્જુનજી અહીંયા કરી રહ્યા છે. ખરેખર કઈ દુનિયામાં એટલું સુંદર નથી હોતું કે જેનું ભગવાનની જોડે કમ્પેર થાય, પણ આપણે એને સમજવા માટે અહીંયા આ વસ્તુનો ઉપયોગ કરી શકીએ કે કમળની પાંખડી જેવા નેત્રવાળા. ઓકે, તો ભગવાન છે ને સર્વ ઉત્પત્તિનું તથા પ્રલયના કારણ છે, અને તેમ છતાં બધી વસ્તુથી અલિપ્ત રહે છે. આપણે જોઈ લીધું ને, બધી વસ્તુ એમનામાંથી ઉદ્ભવે છે અને વિનાશ પણ થાય છે, પણ તો પણ એ બધાથી લિપ્ત નથી રહેતા, એના કનેક્શનમાં નથી રહેતા, એ જુદા જ હોય છે. કેમ કે બીજું બધું ભૌતિક છે અને ભગવાન આધ્યાત્મિક દિવ્ય છે, આ જગતથી પર છે, અને એ સર્વવ્યાપી છે. ભગવાન સર્વવ્યાપી, બધી જગ્યાએ વ્યાપ્ત છે, તો પણ સ્વયં વિદ્વમાન હોતા નથી. એ જગ્યાએ સ્વયં વિદ્વમાન નથી હોતા. જયારે પ્રહલાદજીએ હિરણ્યકશિપુએ કીધું ત્યારે પ્રહલાદજીએ કીધું કે હા અહીંયા છે, તો પ્રગટ થઈ ગયા. તો એવી રીતે ભગવાન આ જે બધું દેખાડી રહ્યા છે એ આપણા મગજથી બહારની વસ્તુ છે, એકદમ અચિંત્ય છે, જેનું ચિંતન ના કરી શકાય એવું ઐશ્વર્ય હવે દેખાડી રહેશે કે, અને અર્જુનજી એનો સ્વીકાર કરે છે. અને એમના આ જે મહિમા છે એમનો અક્ષય મહિમા, અક્ષય એટલે નાશ પામવો, અક્ષય ભગવાનનો મહિમાનો અનંત છે, અક્ષય છે, જેનો નાશ જ નથી થતો, એનો અનુભવ કરી રહ્યા છે. સો 11.4 સ્વેની માતાજી, યસ, મ્યુટ છો તમે. હું વાંચું માતાજી? વાંચો, તમે વાંચો. મન્યસે યદિ તચ્છકયમ યમયા દૃષ્ટુમિતિ પ્રભુ યોગેશ્વર તતો મે ત્વમ દર્શયાત્માનમવ્યયમ. અનુવાદ: હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો ભગવાન અર્જુનજીએ શું પ્રાર્થના કરી કે કૃપા કરી. હંમેશા યાદ રાખવું જ પડશે આપણે, ભગવાનની જોડે કૃપા માંગવાની અને રિક્વેસ્ટ કરવાની, પ્રાર્થના કરવાની. બરોબર, આપણો એટીટ્યુડ એવો હોવો જોઈએ કે પ્રાર્થના કરવાની, કે નહીં કે મને આ આપી દો, પેલું આપી દો. કૃપા કરી મને આ મારી માટે શ્રેયસ્કર હોય તો આપો, મને જણાવો, એવી રીતે કહેવાય કે દર્શન આપો. તો આ એક આપણું જે વર્તન હોવું જોઈએ એ દર્શાવી છે. તો આપણે આવું અર્જુનજી ને એવા બધા ભક્તો હોય, પ્યોર ડિવોટી હોય, એની જોડેથી જ આપણે શીખી શકીએ ને કે ભગવાનને કેવી રીતે પ્રાર્થના કરાય, ભગવાનની જોડે કેવી રીતે વાત કરાય. એ બધું આ ભક્તો, એટલે ભાગવત તમે વાંચો તો બધું કેવી રીતે બધા કઈ સિચ્યુએશનમાં વર્તન કરતા હોય છે, શું કરતા હોય છે, આપણને જાણવા મળે. તો અહીંયા કહે છે કે ભગવાન છે અનંત છે, અનંત છે, તો આપણે છે જીવાત્મા, એ તો ભગવાનના એકદમ અણુ છીએ, બરોબર, એકદમ આમ એકદમ નથી કીધું, બીજા અધ્યાયમાં કીધું છે કે આત્મા વાળના અગ્રભાગના 10,000મો ભાગ છે. વાળના અગ્ર જે ભાગ હોય, ટોચ હોય, એનો 10,000મો ભાગ કરીએ એટલો છે, જે આપણે દેખી ના શકીએ. તો એનાથી ભગવાન જે વિભુ છે, જે અનંત છે, એને સમજવા કેટલા હાર્ડ પડે. કેમ કે આપણે આપણી ભૌતિક દ્રષ્ટિ આપી છે, આપણે આ શરીર ધારણ કર્યું છે, આપણે આ ભૌતિક નેત્ર આપ્યા છે, જે આ પૃથ્વી, જળ, વાયુ, આકાશ, અગ્નિ એનાથી બનેલા છે. તો એનાથી આપણે શું જે દેખી શકીએ? ઇવન નાનું કઈ વસ્તુ જોતું હોય તો પેલા માઇક્રોસ્કોપમાં બધું જોવું પડે છે. એકદમ બેક્ટેરિયા, કોવિડના જમ્સ નતા દેખાતા તો કેટલા લેબોરેટરીમાં સ્પેશિયલ જોવામાં આવતા હતા. તો ભગવાનને તો જોવા કેટલા હાર્ડ છે.
તો આપણી આ ભૌતિક ઇન્દ્રિયોથી આપણે ના જોઈ શકીએ, કેમ કે જીવની મર્યાદા હોય છે, કેમ કે એ સ્ફુલિંગ છે, માત્ર એકદમ નાનું અણુ છે, તો એનાથી તો એની મર્યાદા આવી જાય, એને ના દેખાઈ શકે. તો એ દેખાવાનું, અનંતને દેખાવાનું શક્ય નથી, એને સમજવાનું શક્ય નથી આપણી ભૌતિક ઇન્દ્રિયોથી. તો એટલા માટે અર્જુનજી પ્રાર્થના કરે છે કે કૃપા કરીને સ્વયં મને દર્શન આપો, કે જેથી હું અનંતને સમજી શકું, જાણી શકું. પણ ભગવાન તો સ્વતંત્ર છે, એમની ઉપર કોઈ આપણે ફોર્સ ના કરી શકીએ કે તમે આવું કરો જ. ભગવાનની ઈચ્છા હોય તો એ પ્રગટ થાય, એમની ઈચ્છા ના હોય તો એ ના થાય. એ એકદમ સ્વતંત્ર છે, એમને કોઈ બાંધી ના શકે. તો અર્જુનજી અહીંયા કૃપાની પ્રાર્થના, આચના કરે છે, આદેશ આપતા નથી. તો લેટ્સ ગો ટુ વિરાટ વિશ્વરૂપ માટેના 3 કારણોની વાત કરી છે કે કેમ વિશ્વરૂપ દેખાડવામાં આવ્યું. તો પહેલું છે કે અર્જુનજીનો વિશ્વાસ જે હતો એને વધારવા માંગતા હતા, અને જે લોકો ત્યાં હાજર નતા, જેમ કે આપણે તો જોયું નથી, તો આપણી માટે દેખાડવામાં આવ્યું કે જેથી આપણે ભવિષ્યમાં સાંભળી શકીએ, અને એ લોકો માટે દેખાડવામાં આવ્યું. અને ત્રીજું કારણ છે કે ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના કરી, કે અત્યારે ઘણા બધા દેવતા બની જાય છે, ભગવાન બની જાય છે, એની માટે આપણે માપદંડ કે આ ભગવાન છે કે નહીં એ આપણે જાણવા માટે આની સ્થાપના કરવામાં આવી, કે આપણે જાણી શકીએ કે ભાઈ આ વિશ્વરૂપ દેખાડી શકે છે. ના, આપણે ભગવાનના 6 ઐશ્વર્ય ખબર છે, તો એ 6 ઐશ્વર્ય આ માણસમાં છે ના, પૂરેપૂરા માત્રામાં 9, તો પછી એ ભગવાન હોઈ ના શકે. તો આપણે આવી રીતે ડિફરન્શિએટ કરી શકીએ, એની માટે વિશ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે. સો 11.5 કોણ વાંચે છે? યસ, જય શ્રી માતાજી. ગો હેડ. શ્રી ભગવાન ઉવાચ પરમ મે પાર્થ સહસ્રશઃ નાનાવિધાનિ દિવ્યાનિ નાનાવર્ણાકૃતાનિ ચ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સો 5 થી 8 જે શ્લોક છે એની અંદર હવે વિશ્વરૂપનું વર્ણન થશે. તો અર્જુન, આ જે વિશ્વરૂપ છે એ અર્જુનજીની ઈચ્છાથી, જે ભગવાન દિવ્ય છે તો પણ આપણા બધાના લાભાર્થી, દ્રશ્ય જગતના લાભ માટે પ્રગટ થાય છે. અને વિશ્વરૂપ કેવું છે કે જે ભૌતિક પ્રકૃતિની જેમ પ્રગટ અને અપ્રકટ થાય છે. એનું જે વૈકુંઠ લોક છે, કે જે બીજા બધા જે વિષ્ણુ ભગવાનના, નારાયણ ભગવાનના જે સ્વરૂપો છે, એમના અવતાર છે, એનું વૈકુંઠ જગતમાં એક લોક આવેલો છે. પણ અહીંયા વિરાટ રૂપનું કોઈ જ લોક નથી, એ નિત્ય રહેતું નથી, એ જ્યારે આવી રીતે અમુક ટાઈમે જ પ્રગટ થાય છે. તો અર્જુનજીને એનો લાભ મળેલો હતો. એટલે પ્રગટ અને અપ્રકટ થાય છે, એનો આધ્યાત્મિક જગતમાં લોક નથી. અને કોઈ સાધારણ મનુષ્ય હોય એ વિશ્વરૂપના દર્શન પામી શકતો નથી હોતો. કે અર્જુનજીને તો કેમ પામી શક્યા? કેમ કે અર્જુનજી ભક્ત હતા, સખા હતા. તો એટલા માટે, અને એમની ઈચ્છા હતી, એટલે ભગવાને એની માટે એમની સામે પ્રગટ થયા. તો અર્જુનજીને આ સ્પેશિયલ શક્તિ આપવામાં આવેલી હતી કે અર્જુનજી વિશ્વરૂપના દર્શન કરી શકે, એમને દ્રષ્ટિ આપવામાં આવેલી હતી, એટલા માટે એમને દર્શન થયા. તો હવે અહીંયા ભગવાન એટલા માટે કહે છે કે એમના હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને ભગવાન દેખાડી રહ્યા છે. હજારો એટલે આખું આકાશ ભરાઈ જાય છે, એટલા બધા ભગવાન પ્રસરી ગયા હોય છે બધે, આખો વ્યૂ એવો હોય છે. So 11.8. Yes, અલકા માતાજી.
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પશ્યાદિત્યા વસુંદ્ર રુદ્રાન અશ્વિનો મરુતસ્થતા બહુનદ્ય દ્રષ્ટપૂર્વાણી પશ્યાશરાણી ભારત. હે ભારત, હવે તું અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિન કુમારો, મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો, એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અર્જુનજીને આની માટે દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવેલી હતી, એટલા માટે એ જોઈ શકતા હતા. અર્જુનજીને યુઝ્યુઅલી ભક્તો હોય એમને આ બધામાં રસ હોતો નથી, ઈચ્છા હોતી નથી, પણ એમને તો દ્વિભુજમાં જે કૃષ્ણ છે સ્વયં, એમાં જ એમને જ જોવાની ઈચ્છા હોય છે. પણ આ ભગવાનના કથનો જે છે કે એમણે કીધેલું કે હું આવો છું, આમ છું, તેમ છું, તો એ કથનોને પુરવાર કરવા માટે અર્જુનજી અહીંયા એમનું રૂપ દેખાડવાની વાત કરી રહ્યા છે અને ભગવાનજી એ દેખાડી રહ્યા છે. તો કેમ કે ભગવાનજી આ ખાલી આપણા તાત્વિક કે સૈદ્ધાંતિક રૂપે પ્રગટ અહીંયા નથી થયા, એ પ્રત્યક્ષ રૂપે અર્જુનજીની સામે પ્રગટ થયા છે. અને અર્જુનજી એક જ જગ્યાએ બેઠેલા છે અને આ બધું જોઈ રહ્યા છે. એની માટે જુદી જુદી જગ્યાએ જુદા જુદા બ્રહ્માંડોમાં ગયા નથી, એક જ જગ્યાએ આ બધું ઉપલબ્ધ થઈ ગયું છે અને ભગવાનની અંદર આ બધું વ્યાપી ગયેલું છે. સો રથમાં બેઠા બેઠા જ જયારે અર્જુનજી આ જોતા હોય છે ત્યારે તેમની જોડે પાછા કૃષ્ણ ભગવાન ભુજમાં હાજર હોય છે, એવું પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે. સો લેટ્સ ગો ટુ 11.7. યસ માતાજી, એક જણા હોય ને તો તમારી જાતે વાંચવા માંડજો માતાજી. હિરલ માતાજી. હે કસ્ત જગતકૃત્સ્ન્ય પશ્યાદઃ સચરાચરમ મમ દેહે ગુડાકેશ યચ્ચાન્ય તદ્રષ્ટુમિચ્છાસહિ. અનુવાદ. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવ્યવસ્થિત છે. હરે કૃષ્ણ. અવસ્થિત છે. યસ. તો અહીંયા ભગવાને કીધું કે તું એક જ સ્થાનમાં બધું જોઈ શકીશ ને, એક જ જગ્યાએ, જુદી જુદી જગ્યાએ હમણાં પહેલા કીધું એમ જવાની જરૂર નથી. બધું જ સ્થાવર જંગમ બધું જ, સ્થાવર એટલે હિમાલય, બધું એમ આખું વિશ્વ એમની સામે પ્રગટ થઈ ગયું. આ બધું જોવા માટે કેવી દ્રષ્ટિ જોઈએ, પછી દિવ્ય દ્રષ્ટિ તો જોઈએ જ ને. સો અહીંયા પિક્ચર્સ એનું દેખાડ્યું છે કે પેલા 3D ના ગ્લાસ હોય છે, સ્પેશિયલ પહેરવા પડે તો આ બધું દેખાય. ઓકે, તો આ તો આપણે અહીંયા કીધું કે વર્તમાન આંખે તું જોઈ નથી શકતો એટલે દિવ્ય નેત્ર આપે છે, બરોબર? તો એનાથી જોઈ શકશે. 10 and 11. હવેથી આપણે જે હરે કૃષ્ણ. યસ માતાજી, હોલ્ડ ઓન. હું વાંચું છું. એક મિનિટ માતાજી. હવે આપણે જે વાંચીએ ને એ શ્લોક નહીં વાંચીએ, આપણે ખાલી અનુવાદ વાંચીશું, કેમ કે બધા બહુ શ્લોકો આવશે. તો યસ માતાજી, ગો હેડ. કોમલ માતાજી. મ્યુટ ઉપર છો માતાજી. એકતા માતાજી, તમે બોલો. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતા તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દેવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધિત દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો કેટલું સરસ વર્ણન થયું છે કે અસંખ્ય મુખો, અસંખ્ય નેત્ર, બધું અસંખ્ય વસ્તુઓ જોઈ. અને કેવું હતું કે બધા જુદા જુદા આભૂષણોથી અલંકૃત હતું, એટલે બધા એક સરખા જેવા નતા લાગતા, બધું જુદા જુદા આભૂષણો પહેરેલા હતા બધા રૂપોએ. અને બધા શસ્ત્રો પણ જુદા જુદા હતા. દેવી માળાઓ બધી, ભગવાન બહુ હાર બદલે છે. જયારે વૃંદાવનમાં હોય છે તો એક એક સેકન્ડને એમનો હાર બદલાતો જાય છે, એટલી બધી સેવાઓ ગોપીઓ કરતી હોય છે.
તો દિવ્ય દેવી માળાઓથી તથા વસ્ત્ર જુદા જુદા વસ્ત્રોથી શોભતું હતું. અને એમના ભગવાનનામાંથી એક હંમેશા સ્મેલ નીકળતી હોય છે. જ્યારે એ પૂતનાનો વધ કરે છે તો પૂતનામાંથી પણ એ સ્મેલ પ્રસરી જાય છે બધે. કેમ કે પૂતનાનું ઝેર પી લીધું હોય છે ને, તો ભગવાનની જોડે ટચ થયો તો એનામાં પણ એ અઘૃની સ્મેલ આવે છે, બધી જગ્યાએ વ્યાપ્ત થઈ જાય છે. સો ભગવાનનામાંથી આ જે સ્મેલ છે એ અનેક દિવ્ય સુગંધી, અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું એમનું શરીર હતું, મીન્સ રૂપ હતું. અને એકદમ તેજોમય, અસીમ, સર્વવ્યાપક, બધી જગ્યાએ વ્યાપ્ત હતું. ઐશ્વર્યમય, આપણે જે બધા ઐશ્વર્યોની વાત કરી ને, બધા ઐશ્વર્યો અહીંયા દેખાય છે ભગવાન અર્જુનજીને. સો આ બધી વસ્તુ છે ને ભગવાનની અચિંત્ય શક્તિથી થતી હોય છે. આમાં ભગવાનની અચિંત્ય શક્તિથી આ બધું ઊભું થતું હોય છે, આપણે વિચારી ના શકીએ. 11.13 હું વાંચું માતાજી? એકતા માતાજી બોલો છો? પાયલ માતાજી. ઓકે, પાયલ માતાજી વાંચ્યો, પણ યસ, વારાફરતી વાળા બધા પોતપોતાની રીતે વાંચ્યો હવે. હા, હરે કૃષ્ણ. અનુવાદ. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. હરે કૃષ્ણ. ઓકે, તો ભગવાનના જે એક જ સ્થાનમાં, આપણે ના કીધું કે એક જ સ્થાનમાં દર્શન થયું, અને ત્યાં અર્જુન અને ભગવાનજી બંને એક જ રથ ઉપર બેઠેલા હતા. અને આ રૂપનું દર્શન બીજા કોઈ કરી શકે નહીં, કેમ કે અર્જુનજી ભક્ત હતા અને સંજયજી એ કરેલું હતું, કેમ કે એમને પણ દિવ્ય દ્રષ્ટિ મળેલી. એમના ગુરુ કોણ હતા? એમના ગુરુ, સંજયજીના ગુરુ વ્યાસદેવ. તો વ્યાસદેવે એમને દિવ્ય દ્રષ્ટિ આપેલી, તો એ પણ કરી શકતા હતા. તો આવી રીતે અમુક જ જણા ભગવાનના દર્શન કરી શકતા હતા. તો 11.14 ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલ અર્જુને પ્રણામ કરવાનું પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગી. હરે કૃષ્ણ. તો અર્જુનજી એકદમ આશ્ચર્યમય થઈ ગયા. અત્યાર સુધી ફ્રેન્ડ જેવા સમજતા હતા, અને હવે તો ભગવાને આખું જુદું જ વ્યૂ આપી દીધું, કે આવું તો અર્જુનજીએ વિચાર્યું જ નહોતું. તો એકદમ આજી જોઈ અને એકદમ રોમાંચિત થઈ ગયા. એમનો મૈત્રી ભાવનો જે સંબંધ હતો એ બદલાઈ ગયો, એ પરિવર્તિત થયો. શેમાં? આશ્ચર્યમાં. આપણને કોઈ એકદમ અચાનક જુદું આમ કશું દેખવા મળે તો આપણે કેટલા આશ્ચર્ય પામી જઈએ. તેવી રીતે આશ્ચર્યથી આ જોયું એમણે કે ઓ માય ગોડ, આટલું બધું. તો એના કારણે એમણે પોતાનું મસ્તક નમાવી અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. તો આ એમને એકદમ રોમાંચિત થઈ ગયા અને એમનું માઇન્ડ ચેન્જ થયું. એકમાંથી મૈત્રી ભાવમાંથી આશ્ચર્ય ભાવમાં આવી ગયું. 11.15 યસ, હમણાં જ કોઈનું. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવો તથા હે અન્ય વિવિધ જીવોમાં એક થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર વિરાજમાન બ્રહ્માને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે આ વિશ્વરૂપનું જે પિક્ચર દેખાય છે, કેટલું બધું અદ્ભુત છે અને કેવું છે, આખા બધે વ્યાપ્ત છે, આખું ભરાઈ જ ગયું છે. જેમ કે આપણે દરિયા કિનારે બેઠા હોય તો આપણે ખબર જ ના હોય કે દરિયાનો એન્ડ ક્યાં છે. તેવી રીતે બધે જ અનંત રીતે પ્રસરી ગયું છે. અને એક અર્જુનજી શું જોવે છે કે નીચે જે ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે, એમને એ વિષ્ણુજીથી માંડીને એ અનંત શેષ ઉપર, વાસુકી ઉપર એમની સૈયાથી એની ઉપર આરામ કરે છે. ત્યાંથી માંડીને છેક બ્રહ્મા, પેલા 14 લોક આપણે દેખાડેલા ને, તો બ્રહ્માજી બેઠા છે કમળ ઉપર, પત્ર ઉપર, કમળ પુષ્પ ઉપર, કમળ લોકમાં. ત્યાં સુધીનું, એટલે કે નીચેથી માંડીને વચ્ચેના બધા લોકો આવી ગયા, 14 લોકો આવી ગયા. એ બધાને અહીંયા એક જગ્યાએ બેઠેલા જોવે છે. એટલે કેટલું બધું અદ્ભુત દેખાઈ રહ્યું છે.
અને એની અંદર એમણે કીધું કે શિવજી અને સર્વ ઋષિઓને સર્પોને પણ જોઈ રહ્યા છે. એટલે બ્રહ્માજીના ભ્રુકુટીમાંથી સર્વ રુદ્રો પ્રગટ થયા, શિવજી પ્રગટ થયા, અને બ્રહ્માજીના પુત્રો એ બધા ઋષિઓ એ બધા પ્રગટ થયા, એ બધાને આ એક જ જગ્યાએ જોઈ રહ્યા છે. 16 હું વાંચું છું માતાજી. વાંચો માતાજી. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો લિમિટલેસ છે. ભગવાનનામાં કેટલું બધું દેખાઈ રહ્યું છે. અનેકાનેક હસ્ત, એમના અઢળક હાથો, અઢળક ઉદર, મુખ, ચક્ષુઓ જોઈ રહ્યા છે, બધી જગ્યાએ વ્યાપ્ત છે કીધું એ પ્રમાણે, અને એનો અંત જ નથી. અને એમની અંદર જ બધું, આપની અંદર અંત, મધ્ય અને આદિ પણ જોતો નથી. કશું લિમિટલેસ છે. 11.20 હું વાંચું. વાંચો. આપ બધા વાંચો. સોરી માતાજી, પણ બધા એકબીજાને ટર્ન આપજો ધીરે ધીરે. યસ માતાજી. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. તો આ જે વિશ્વરૂપનું દર્શન છે, અન્ય લોકો ત્યાં જે લોકો ઉપસ્થિત હતા એ બધાએ કંઈ જોયું નહોતું. તો પણ બીજા જે ઉપરના લોકના જે રહેવાસી છે એ બધાએ જોયું હતું, કે જે પણ રેગ્યુલર યુદ્ધમાં લોકો હતા એ બધાએ જોયું નહોતું. તો પણ આ સ્વપ્ન નહોતું કે અર્જુનજીનું સ્વપ્ન હોય કે ભગવાને આવું દેખાડ્યું. ના, અર્જુનજીને સ્પેશિયલ દ્રષ્ટિ પ્રદાન કરવામાં આવેલી હતી, એટલા માટે એમને દર્શન થયું હતું. એવી રીતે સંજયજીને, પછી ઉપરના ગ્રહોના લોકોને, અમુક જણાને એ દ્રષ્ટિ પ્રદાન થયેલી, તો એમણે જોયું. તો એ દેખી રહ્યા છે કે આ જોઈને બધા કેવા ભયભીત થઈ રહ્યા છે, બધા બીવા માંડ્યા છે, અને ભગવાન બધી જગ્યાએ વ્યાપ્ત છે એની વાત કરે છે. 22 વાંચો. હા વાંચો. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધ દેવો એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરે સો કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શિવજીના જુદા જુદા આવિર્ભાવો હોય છે, જે 12 રુદ્રો કહે છે, આદિત્યો, વસુઓ, આ બધા જ લોકો જે અહીંયા આપણે વાંચીએ છીએ, એ બધા જ લોકો પણ ભગવાનનું એકદમ આશ્ચર્ય, વિસ્મયપૂર્વક દર્શન કરી રહ્યા છે, કેમ કે બધાને પણ દર્શન થઈ રહ્યું છે ને. તો યસ. 24 હું વાંચું માતાજી. 2 જણા હોય ને તો વારાફરતી વાંચો. યસ. હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિમય નેત્રોને જોતા જ મારું મન ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ જે છેલ્લી લાઈન છે એમાં પહેલા 3 શબ્દો છે કે ધૃતિમ ન વિંદામી, કે મારી જે મન છે, મારું ચિત્ત છે એ વ્યગ્ર થઈ રહ્યું છે, એ શાંતિ જાળવી શકતું નથી ભયથી. આટલું બધું જોઈ ઓવરવેલ્મ થઈ ગયા, અને એ ભય, એમના ચિત્તમાં ભય લાગી ગયો, અને એમનું ધૈર્ય ગુમાવી બેઠા, અને શાંતિ જાળવી નથી શકતા હવે અર્જુનજી. યસ માતાજી. અનુવાદ. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા અર્જુનજી શું જોઈ રહ્યા છે કે ધૃતરાષ્ટ્રના પુત્રો છે એમને પણ એમના મુખમાં જતા જોવે છે. ભીષ્મજી, દ્રોણાચાર્ય, એ બધા મહાન યોદ્ધાઓ હતા.
કર્ણ, એ બધાને ભગવાનના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યા છે. અને એટલે અને ભગવાનના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યા છે. અહીંયા અર્જુનજી નો એટલે દેખી શકે છે કે એમનો વિજય થવાનો છે, કેમ કે આ બધા યોદ્ધાઓ ભગવાનના મુખમાં પ્રવેશ થઈ નાશ પામી રહ્યા છે. અને ઇવન એમના સૈનિકો, સામેના પક્ષના સૈનિકો, પછી ખુદના પક્ષના સૈનિકો, યોદ્ધાઓ, એ પણ બધા પાંડવો સિવાય બીજા બધા જઈ રહ્યા છે. તો અહીંયા આગળ દેખાડ્યું છે કે જેવી રીતે ફૂદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ બધા લોકો પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહે છે. જેમ કે અગ્નિ હોય તો અગ્નિની અંદર ખબર છે પેલું ફૂદું હોય, એને ખ્યાલ ના આવે, એ અગ્નિના પ્રકાશથી આકર્ષી જાય, અંદર જતા રહે. અને એવી રીતે બધા ભગવાનના મુખમાં જઈ રહ્યા છે. એટલે અહીંયા અર્જુનજી પોતાના પક્ષના અને બીજાના પક્ષના બધાના લોકોને, પાંડવો સિવાય બધાના લોકોને જતા જોઈ રહ્યા છે. એટલે અહીંયા અર્જુનજીનો એ ખુદનો વિજય પણ જોઈ રહ્યા છે. તો આગળ જઈએ. યસ, ઓકે, ધૃતિ માતાજી. હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો તે મને કૃપા કરી કહો. હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિથી બાબતની અજાણ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો કહે છે કે દેવાધિદેવ, દેવોના પણ દેવ જે ભગવાન છે, એ તો કેમ કે બધા દેવો, બ્રહ્માજી ને બધા દેવો ભગવાનમાંથી નીકળેલા છે. બ્રહ્માજી પણ નાભી કમળમાંથી આવેલા છે, ગર્ભોદક્ષાઈના. તો એવા બધા દેવો, શિવજી બ્રહ્માજી માંથી આવેલા છે. તો બધા દેવો જે આપણે 34 કરોડ દેવતા છે, એમના પણ દેવ એ ભગવાન છે. તો એ દેવાધિદેવ આપ કોણ છે એ પૂછી રહ્યા છે કે તમે કોણ છો. એમને ખ્યાલ નથી આવતો કે આ શું થઈ રહ્યું છે. તો એમને નમસ્કાર કરે છે અને એમ કહે છે કે મારી પર પ્રસન્ન થઈ અને એમને કહે છે કે તમે જ ભગવાન છો. હું જાણવા માંગુ છું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી હું અજાણ છું. એમને ખબર જ નથી કે આ મીન્સ શું થઈ રહ્યું છે, અને આ એકદમ એમને કઈ જાણ જ નથી. એટલે એ વધારે આગળ જાણવા માંગે છે. તો હવે ભગવાન શું કહે છે એ વાંચો. હવે ચલો હું વાંચું છું. Yeah. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોને નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કાલોસ્મિન લોક ક્ષયકૃત પ્રવૃદ્ધો, પહેલી જે લાઈન છે એની એ છે. તેનો અર્થ શું થાય છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનાર છું, કાળ છું. અહમ કાલોસ્મી, ભગવાન જ કાળ છે. અને એ કે શેની માટે આવ્યા છે? ભગવાન બોલ્યા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનાર કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું, બધાને મારવા માટે આવ્યા છે. તો અહીંયા ભગવાન સર્વભક્ષી કાળ રૂપે પ્રગટ થયા છે. તો અર્જુનજીને યુદ્ધ કરવું ન હતું, પણ ભગવાનની ઈચ્છા હતી યુદ્ધ કરવાની, એ ભગવાનની યોજના હતી. એટલે બધા અને એટલે આયા, એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે કરવાનું છે હવે. તો એ દેખાડવા માંગે છે કે હું કાળ છું અને બધાને નષ્ટ કરવા આવ્યો છું, અને આ મારી યોજના છે. ઓકે, 34. હું વાંચું. યસ. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચુક્યા છે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા જે સર્વભક્ષી કાળ રૂપે ભગવાન પ્રગટ થયા, તો એમણે શું કીધું કે આ બધા યોદ્ધાઓ પહેલેથી મારાથી હણાઈ ચુક્યા છે, તો તું એમનો વધ કરવા માટે વ્યથિત ના થઈશ અને યુદ્ધ કર. તો અહીંયા ભગવાને એમની યોજના કીધી કે મારી ઓલરેડી આ પ્લાનિંગ છે, અને એમાં તું નિમિત્ત બન, મીન્સ એ કરવા માટે ઇન્સ્ટ્રુમેન્ટ બન, સાધન બન.
અને તો આપણે આવી રીતે ભગવાનની યોજના, જે ભક્ત હોય છે અને ભગવાન હોય, ભગવાનની યોજના અને ભક્તની યોજના સેમ હોય છે, એમાં તફાવત હોતો નથી, કેમ કે ભગવાનના સ્વભાવને જાણે છે ને, એમને ખબર હોય છે. તો આપણે પણ આપણે જ્યારે આપણે બધા કામ કરીએ તો એ કૃષ્ણ ભાવનામાં કરવા જોઈએ. કૃષ્ણ ભાવનામાં કેમ કહે છે? કૃષ્ણ ભાવનામૃત સંગ કેમ કહે છે? ભગવાને જે ભગવદ્ ગીતામાં કીધું છે એને ફોલો કરવાનું. તો એ ભગવાનની યોજના પ્રમાણે આપણે કાર્ય કર્યું કહેવાય. અને એ જે કાર્ય છે એ કઈ રીતે થાય કે આપણે ગુરુ શિષ્ય પરંપરાના માર્ગદર્શન હેઠળ આપણે એને ફોલો કરીએ તો આપણે ભગવાનની યોજનાથી કામ કર્યું કહેવાય. કે ભગવાનને આ વિતરણ કરાવવું છે ને ભગવદ્ ગીતાનું, આપણને લગાડવા છે, એમની જોડે એમના ધામમાં લઈ જવું છે. તો ભક્ત આવું કરતો હોય છે એમની યોજના પ્રમાણે. તો આપણે પણ આ જીવન જે સંઘર્ષ છે એમાંથી વિજય થઈ જઈશું. અને યુદ્ધમાં અહીંયા કીધું ને, માત્ર યુદ્ધ કર અને તારા શત્રુઓ પર ને પરાસ્ત કરીશ. સો 11.30. યસ માતાજી. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદ્ર કંઠે આ પ્રમાણે કહ્યું. તો હરે કૃષ્ણ. તો હવે સંજયજી બોલે છે, ધૃતરાષ્ટ્રને કહે છે કે આવું બધું સાંભળી ભગવાનના મુખેથી અર્જુનજીની પોઝિશન કેવી હતી કે ધ્રુજી રહેલા હતા. આટલું બધું જોવે, આવું બોલતા જોવે તો ધ્રુજી ગયેલા હતા. ડરતા ડરતા એમણે ગદગદ કંઠે નમન કરતા આગળ કહે છે. શું કહે છે? ભગવાન કૃષ્ણને શું કહે છે પાછું? ચલો, કોણ વાંચશે? વાંચું છું. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. તે યોગ્ય જ થયું છે. હરે કૃષ્ણ. ઓકે, તો અહીંયા અર્જુનજી શું કહે છે કે આ વિશ્વરૂપ જોઈને જે દેવો હોય છે એમને તો આનંદ થતો હોય છે, પણ જે અસુરો છે એ લોકો ભયથી અહીંયા ત્યાં ભાગી રહ્યા છે એવું દેખાય છે. પણ જે આજે ભગવાન અર્જુનજી છે એ ભગવાનના ગુણગાન કરી રહ્યા છે કે આ જે થાય છે એ યોગ્ય જ થાય છે. કેમ એવું કહે છે યોગ્ય થાય છે? કે પેલા દેવો એમના આનંદ અનુભવી રહ્યા છે બધું જોઈ, કેમ કે એમને પણ દર્શન થઈ રહ્યું છે અને અસુરો ભાગી રહ્યા છે. તો ભગવાનના ગુણગાન એટલા માટે કહે છે કે ભગવાને એવું ના કર્યું કે અસુરોને દેખાડ્યું નહીં, દેવોને ના દેખાડ્યું, એવું નથી કર્યું, બધાને દેખાડ્યું છે. તો ભગવાનનું આ જે વર્તન છે કે બધા માટે સમાન, તો એના કારણે અર્જુનજી એમના ગુણગાન ગાઈ રહ્યા છે. કેમ કે ભગવાન બધાના પાલક છે, પિતા છે, એટલા માટે એ બધાની માટે સરખા છે. 11.41. યસ માતાજી, વાંચો. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબંધોથી બોલ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખાઈથી કે પ્રેમવશ જે પણ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે અને સાથે બેઠા હોય ત્યારે અથવા સાથે જમતી વેળાએ, કોઈક વાર એકલા તો કોઈક વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરીને આપ મારા આ સર્વ અપરાધોને ક્ષમા કરો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા અર્જુનજી શું કહે છે? અહીંયા અર્જુનજી અને કાનાનો જે સંબંધ છે એ દેખાડ્યો છે. આપણે ભગવાન જોડે જે જીવ અને પરમાત્મા વચ્ચેનો આપણો જે સંબંધ હોય છે એની એ કેવો હોય છે? શાશ્વત હોય છે. શાશ્વત એટલે કદી ના નાશ પામે, ઇટર્નલ, ચાલુ જ રહે, શાશ્વત છે. તો એ જે સંબંધ છે એટલે અર્જુનજી અને કાનો એની વચ્ચે શું સંબંધ હોય છે કે મિત્ર હોય છે, એમનો એ સંબંધ છે, રાઈટ? તો આપણે પણ આપણે ભક્તિ કરીએ ને પછી આપણે પોતાના જે સ્વરૂપ હોય એમાં સ્થાપિત થઈએ અને ભગવાન જોડે આપણો શું સંબંધ છે એ આપણને ખબર પડે. તો અર્જુનજી અહીંયા વિશ્વરૂપ દેખ્યું પણ એ ભૂલી નતા શકતા કે કાનો એ કાનાનો મિત્ર છે.
એટલે એના સ્મરણમાં હતા, અને એ પ્રમાણે હે યાદવ, હે સખા, હે કૃષ્ણ, એવી રીતે અમુક એમના ઉચ્ચાર નીકળતા હતા. તો એની માટે અર્જુનજી ક્ષમા માંગી રહ્યા છે. તો જ્યારે આપણે ભગવાનની જોડે સંબંધ બાંધીએ છીએ તે શાશ્વત હોય છે, એટલે એનું સ્મરણ ભૂલાતું નથી. એટલે હવે અહીંયા ભગવાને એમનું ઐશ્વર્ય દેખાડ્યું, આવું કાળની રૂપે પ્રગટ થયા. તો અર્જુનજીને ત્યારે ફીલ થયું કે આ તો ભગવાન છે, અને એ એની માટે ક્ષમા માંગે છે કે હું તમને આવી રીતે ઉચ્ચારતો હતો. યસ, 46 and 48. યસ, સ્વની માતાજી વાંચે. યસ. હે વિશ્વરૂપ, હે હજાર બીજો વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ. હું બહારથી થોડી ડિસ્ટર્બ કરું છું, તો હું બીજાને આપું. થોડું બેકગ્રાઉન્ડમાં નોઈઝ આવે છે માતાજી. હા, તો તમે વાંચો, કારણ કે હું ઘરે જઈને કરું. કઈ વાંધો નહીં, હું સાંભળું છું. બરાબર છે. ચલો માતાજી વાંચું છું. હા, હું વાંચું છું. હા, વાંચો. હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાજ્ઞથી છે, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે ન સત્કર્મ કરવાથી, અથવા ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે 46મો શ્લોક છે એની અંદર શું કીધું કે તમે હે વિશ્વરૂપ, હે હજાર ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. એટલે હવે પેલા જે કાર સ્વરૂપ હતા એમાં કે હવે મને ચતુર્ભુજ નું દર્શન કરવું છે, જેમ શંખ ચક્ર ગદા પદ્મ હોય છે. અને આ ચતુર્ભુજ જુદી જુદી પ્રમાણે, જો ધારો કે ગદા બીજા હાથે પકડે, કમળ જુદા હાથે પકડે, બધું બદલાઈ જાય, તો એ પ્રમાણે જુદા જુદા નામ હોય છે ચતુર્ભુજના. તો એમની દર્શનની અભિલાષા હવે અર્જુનજીને જાગી. અને 48માં શું કહે છે કે આ વિશ્વરૂપ કોઈએ જોયું જ નથી પહેલા, અને બધા તમે દાન કરો, યજ્ઞ કરો, તપ કરો, ગમે તેટલું સત્કર્મ ના કરો તો પણ આના દર્શન થવા મુશ્કેલ છે. બરોબર? એટલે આ બધું કરવાથી પણ એના દર્શન થતા નથી. શેના દ્વારા દર્શન થાય? ફક્ત ભક્તિ દ્વારા દર્શન થાય. એ ભક્ત હતા અર્જુનજી, એટલા માટે, અને દિવ્ય દ્રષ્ટિ મળેલી, એટલા માટે દર્શન થઈ રહ્યા છે. તો હવે 50 કોણ વાંચે છે? હું વાંચું. વાંચો. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું, અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયંત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે છે ને સંજયજી કહે છે ધૃતરાષ્ટ્રને કે આ પ્રમાણે જે ચતુર્ભુજ હતું એ તો પહેલા દર્શાવ્યું, અને પછી શું કર્યું? દ્વિભુજના દર્શન કરાયા. કેમ કે અર્જુનજી કેવા થઈ ગયેલા? એકદમ ભયથી કાંપતા હતા, એટલા માટે અર્જુનજીને એના દર્શન કર્યા. બરોબર? દ્વિભુજના 51 કોણ વાંચશે? હું વાંચું. યસ, માતાજી વાંચો. અર્જુને ભગવાન કૃષ્ણને તેમના મૂળ રૂપના દર્શન થયું ત્યારે તેણે કહ્યું કે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું. મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. પૂર્ણ પુરુષોત્તમે પરમેશ્વરને કહ્યું, હે અર્જુન, હું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા 51માં શું કહે છે અર્જુનજી? કે જ્યારે અર્જુનજીને, એટલે સંજયજી કહે છે, આગળ સંજયજી કીધેલું ધૃતરાષ્ટ્રને, કે જ્યારે અર્જુને ભગવાન કૃષ્ણનું તેના મૂળ રૂપમાં દર્શન કર્યું. તો મૂળ રૂપ કયું હતું? આગળના શ્લોકમાં કીધું દ્વિભુજ. છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો, ને ભગવાન ફાઇનલી એમના દ્વિભુજ રૂપમાં આવ્યા. તો એ જે દ્વિભુજ રૂપ છે એ ભગવાનનું મૂળ રૂપ છે, કે જે ભગવાન
ગોલોકમાં દ્વિભુજ રૂપે જ રહે છે, કેમ કે એમનું ખુદનું રૂપ છે. અને આપણે કેમ અહીંયા 2 હાથ 2 પગ ને બધું મળ્યું છે? કેમ કે ભગવાનનું જે મા બાપ હોય એવા જ છોકરા દેખાતા હોય, તો ભગવાન એવા છે એટલા માટે આપણી જોડે દ્વિભુજ છે. એટલે એમનું મૂળ જે રૂપ છે એ દ્વિભુજ છે, 2 હાથ વાળું. તો અર્જુનજીને એનું દર્શન થયું, અને પછી એમણે એ રૂપનું દર્શન કર્યું તો કેવા થઈ ગયા? પેલા ભયગ્રસ્ત હતા, હવે કેવા થઈ ગયા? સ્વસ્થ ચિત્તવાળા, શાંત થઈ ગયા. એટલે એમણે એમની પુનઃ પ્રકૃતિ પ્રાપ્ત કરી. તો હવે 52માં શું કહે છે? તો ભગવાન કહે છે કે હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છું તેના દર્શન અતિ દુર્લભ છે. તો કયા રૂપને જોઈ રહ્યો હતો અર્જુન? દ્વિભુજને જોઈ રહ્યો હતો, એ જે મૂળ રૂપ છે. તો એ જોઈ રહ્યો તો એના દર્શન કરવા પણ બહુ દુર્લભ છે. દેવો પણ એનો અવસર શોધતા હોય છે. યાદ છે ને કે દેવો, ભગવાન જયારે દેવકીજીના ગર્ભમાં હતા ત્યારે દેવો આવેલા, પછી જયારે ભગવાન યશોદા માતાના ત્યાં ગયા તો પણ શંકરજી અને બધા દેવો એમના દર્શન કરવા સ્પેશિયલ આવતા હતા. તો એ જે કૃષ્ણનું રૂપ છે એ જોવા માટે બધા અવસર શોધતા હોય છે. 54 આ છેલ્લો શ્લોક છે, જેને ના વાંચો એને વાંચો. મનીષા માતાજી, હરે કૃષ્ણ. હા, અનુવાદ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાંથી જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હજી એક શ્લોક છે, હું ભૂલી ગઈ, પણ યસ, અહીંયા એવું કીધું છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ ભગવાનને એમના મૂળ રૂપે જાણી શકાય. આ કૃષ્ણનું જે પિક્ચર દેખાડ્યું છે ભગવાનનું, એમને દેખવા માટે ગોલોક વૃંદાવનમાં ઓલવેઝ હોય છે. એમને દેખવા માટે ખાલી એકલું એક જ પાત્રતા જોઈએ કે અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ એટલે અવિચળ ભાવે ભક્તિ, સ્ટોપ નહીં થવાનું, કીપ કન્ટિન્યુ. જેમ નદીનો પ્રવાહ વહેતો જાય, ઉપર પર્વત ઉપરથી વહેતી હોય તો કશું પણ વચ્ચે આવે સ્ટોપ થતી નથી, એકદમ નિરંતર ભાવે વહેતી જ રહે છે. એવી રીતે આપણે પણ સ્ટોપ થયા વિના કન્ટિન્યુ અનન્ય ભાવે ભક્તિ કરવી જોઈએ, અને તો જ આપણે એમના મૂળ રૂપે ભગવાનને જાણી શકીએ છીએ. તો અહીંયા અર્જુનજી એમનું પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છે, અને એમના વિશેના આ જ રીતે એમના વિશેના જ્ઞાનના રહસ્ય, કેમ કે એમને જાણવા બહુ હાર્ડ છે ભગવાનને, તો પણ આવી રીતે એમને ભગવાનનું જ્ઞાન મળી રહ્યું છે. એના રહસ્યો જે હોય છે એ જાણી શકે છે. તો આપણા મન વિચારોથી આપણે કશું ઊભું કરી દઈએ, તર્કોથી, તો ભગવાનને સમજવાની કોશિશ કરીએ તો આપણે કરી ના શકીએ. તો શું કરવું જોઈએ? તો આપણે જે ભક્તિના જે શાસ્ત્રો છે, આ ભગવદ ગીતા, ભાગવતમ, આગળ ચૈતન્ય ચરિતામૃત, પછી ભક્તિ રસામૃત સિંધુ, આ બધું વાંચીએ ગુરુ શિષ્યના પરંપરા દ્વારા, તો જ આપણને આ જ્ઞાન મળી શકે છે. કેમ કે એમના માર્ગદર્શન હેઠળ, એમની ગુરુજીની માર્ગદર્શન આદેશો ઉપર શ્રદ્ધા રાખી અને આપણે એને ફોલો કરીએ તો ભગવાનના સાક્ષાત દર્શન થાય છે. તો કૃષ્ણ છે એ ઈશ્વરના અવતાર નથી, પરંતુ એ કોણ છે? એ સ્વયં ભગવાન છે. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એતે ચાંસ કલાપુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ જે આજે વિરાટ રૂપ દર્શાવેલું એ ઈશ્વરનું મૂળ રૂપ નથી, પણ દ્વિભુજ શ્યામ સ્વરૂપ, શ્યામ સુંદર, એ ભગવાનનું મૂળ રૂપ છે. અને જેને ભગવાન ઉપર પ્રેમ નથી હોતો, જે ભગવાનના પ્રેમ રહિત હોય છે, એ લોકોનું ધ્યાન આકૃષ્ટ કરવા માટે અહીંયા વિરાટ રૂપ દર્શાવવામાં આવ્યું હતું. તો એવી રીતે પણ શુદ્ધ ભક્તો શું કરે છે? શુદ્ધ ભક્તો ભગવાનના દિવ્ય જુદા જુદા વિભિન્ન સંબંધો હોય છે એ એના પ્રેમમાં હોય છે, અને એ લોકો વિશ્વરૂપ માટે એમને લેસ માત્ર પણ આકર્ષણ હોતું નથી. આ તો જે ભક્ત નથી હોતા એમની માટે દર્શાવવામાં આવે છે. જે ભક્ત હોય છે એને તો દ્વિભુજ જ ગમે છે. અર્જુનજીએ ના કીધું કે મને તમારા મૂળ રૂપમાં દર્શન આપો, દ્વિભુજ રૂપમાં દર્શન આપે તો એકદમ સ્વસ્થ થઈ ગયા, શાંતિ થઈ ગઈ. તો એવી રીતે પહેલા અર્જુનજી તો એકદમ ભય પામી ગયેલા હતા. તો જે ભક્તો હોય છે
એ આવા દ્વિભુજના દર્શન કરવા ઈચ્છતો હોય છે. અને તો અને એ દ્વિભુજ ના દર્શન કરીને અર્જુનજીને મૈત્રી સંબંધ જે હોય છે, એમનો સંબંધ, એનો અનુભવ થાય છે, અને એમાં એને આનંદ મળે છે. તો લેટ્સ ગો ટુ 55. યસ, હું વાંચું માતાજી? વાંચો, પણ સ્વેની માતાજી વાંચી લીધું ને? સ્વેની માતાજી હમણાં કોણે વાંચ્યું? ઓકે, તો પછી કોમલ માતાજી તમે મનીષા માતાજી આઈ થિંક વાંચેલું હમણાં. યા કોમલ માતાજી. હું વાંચું. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગો દોષથી રહિત. તમે વાંચો તો. ના ના, તમે બંને જણા વાંચો. એક જણા હું વાંચો. વાંચું? મેં તો હજી હમણાં ચાન્સ. હા, તમે વાંચો, તમે વાંચી લો, અને પછી કોમલ માતાજી ફરીથી વાંચો. 2 જણા વાંચો. ભગવાનના જ શબ્દો છે, આપણે વાંચાય. ઓકે. અનુવાદ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોમલ માતાજી તમે પણ વાંચો. અનુવાદ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પ્રાણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, અને જે મને જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. તો આ જે શ્લોક છે ને, ગીતાનો સાર કહે છે કે ભગવદ્ ગીતાનું મેઇન ઉદ્દેશ્ય શું છે કે માણસને, મનુષ્યને કેવી રીતે ભગવાન, આધ્યાત્મિક જીવન અને ભગવાન સાથેનો પોતાનો જે સંબંધ છે એ સ્થાપિત કરવાનો છે, પુનઃ સ્થાપિત કરવાનો છે. આપણે આપણો ભગવાન જોડેનો સંબંધ ભૂલી ગયા છે, એટલા માટે અહીંયા છે. તો એ જે, અને દરેકના હૃદયમાં ભગવાનના માટેનો પ્રેમ ઓલરેડી ઇનબિલ્ડ છે. કોઈને ખાલી આપણે ભૂલી ગયા છે, તો એને જાગૃત કરવાનું છે. સુસ્તુપ્ત અવસ્થામાં પડેલો જ છે એ પ્રેમ, પણ ખાલી જાગૃત કરવાનું છે. તો એ જે સંબંધ છે, એ સંબંધને વધારવાનો, કે તમારો જે સંબંધ હોય ભગવાન જોડે, કે મિત્ર ભાવ હોય, વાત્સલ્ય ભાવ હોય, દાસ્ય ભાવ હોય, વાત્સલ્ય ભાવ હોય, માધુર્ય ભાવ હોય, એ સંબંધને ફરીથી જાગૃત કરવાનું છે. તો દરેકના હૃદયમાં ભગવાન બેઠેલા છે, અને એનામાં ભગવાન માટેનો પ્રેમ છે, કેમ કે જીવન સ્વરૂપ હોય નિત્ય કૃષ્ણદાસ. તો કૃષ્ણના દાસ હોવું એ જ ભગવાન બધા જીવોનું સ્વરૂપ છે. તો હવે ભૂલી ગયા છે, તેને જાગૃત કેવી રીતે કરાય? તો એ જાગૃત કરવા માટે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આવવું પડે, અને એને ફોલો કરવું પડે. તો એ પરંપરામાં શું કહે છે કે કેવી રીતે કરાય? તો જે શુદ્ધ ભક્તો હોય છે, એ શું કરતા હોય છે? તો શુદ્ધ ભક્તો હોય એ લોકો ભગવાનની માટે જ કર્મ કરતા હોય છે. એને કૃષ્ણ કર્મ કહેવાય, કે જે ભગવાનના સંબંધે, કૃષ્ણના સંબંધે હોય એવું જ કાર્ય કરે, એ સિવાયના કોઈ કાર્ય નથી કરતા. તો અચાનકથી આ બધું આપણામાં આવી નથી જવાનું, પણ ધીરે ધીરે પ્રેક્ટિસ કરીએ તો આ આપણને મળી શકે છે. અને સૌથી પહેલું પગલું એ છે કે હરે કૃષ્ણ મહામંત્ર લેવો પડે, તો ઓટોમેટિક આ બધા ગુણો ઉભા થતા જાય છે. તો ઓકે, એવું કાર્ય કરવાનું કે જે કૃષ્ણને સંબંધિત જ હોય, અને આપણે જે કોઈ કામ કરતા હોઈએ તો એમાં આસક્તિ નહીં રાખવાની, અને કે એના ફળ પણ કૃષ્ણને, ભગવાનને અર્પણ કરવાના. એ ભક્ત કેવો હોય છે? મતપરમ એટલે કે જે જીવનનું સર્વોપરી ધ્યેય ભગવત ધામમાં ભગવતના સંઘની પ્રાપ્તિ કરવી એ હોય છે. એના જીવનનું એક જ ધ્યેય હોય છે કે મારે ભગવાનના ધામમાં જવું છે અને ભગવાનના સંઘની પ્રાપ્તિ કરવી છે. તો અહીંયા ઇસ્કોનમાં આયેન્દ્ર પ્રભુ હતા પહેલા. તો પ્રભુજી બહુ જ સરસ કીર્તન કરતા હતા. વૃંદાવન ઇસ્કોનમાં એ 24 કલાક કીર્તન નું ચાલુ કરેલું. જ્યારે એમણે સાંભળ્યું કે પ્રભુપાદની ઈચ્છા હતી કે 24 કલાક કીર્તન થાય, તો એમણે એ ઊભું કર્યું, કે પ્લાન બનાવ્યો, અને 24 કલાક વૃંદાવનમાં હજી સુધી કીર્તન થાય છે. તો એમની ઈચ્છા, એમને મેં ઘણા બધા વિડીયો સાંભળ્યા હતા, એમણે કીધું કે
એમણે અન્યાભિલાષિતા શૂન્ય, બિલકુલ બીજી કોઈ જ ઈચ્છા નહીં ભગવાનના ધામમાં જવાની. તો આવા ભક્તોને શું કહેવાય? મતપરમ. એમની ઈચ્છા જ એ છે કે મારે ભગવાનની જોડે જઈ અને ભગવાનની સેવા કરવી છે, ભગવાનને સંબંધ સ્થાપવો છે, બીજી કોઈ જ ઈચ્છા નહીં. તો એવો ભક્ત હોય છે ભગવાનનો પ્યોર ડિવોટી. અને એ કેવો હોય કે મત ભક્ત, એટલે પૂરો ભગવાનનામાં મગ્ન હોય છે, નિમગ્ન થઈ ગયેલો હોય છે. કેવી રીતે? તો જે નવધા ભક્તિ છે, શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદનમ, આમાંથી કોઈ પણ ઓછામાં ઓછી કોઈ એક ભક્તિમાં લાગેલો હોય છે, એ કોઈ એક ભક્તિની પ્રક્રિયામાં લાગેલો હોય છે. તો આપણે બધા જુદા જુદા ઉદાહરણ પણ જોયેલા. પરીક્ષિત મહારાજ જોઈ ગયેલા, સુખદેવ ગોસ્વામી જોઈ ગયેલા, બધા જોઈ ગયેલા, હનુમાનજી જોઈ ગયેલા દાસ્ય ભાવમાં. તો એમાંથી કોઈ એક તમને જે પણ આક્રોશ કરે કે શ્રવણથી તમને સાંભળવું ગમે ભગવાન, તો એ સાંભળતા જાઓ. તમને એમને વંદન કરવા ગમે, તમને એમને નમસ્કાર કરવા ગમે, તમને એમને ભોગા ધરાવવું ગમે. અમરીશ મહારાજ 9 પ્રકારની ભક્તિ કરતા હતા. એક જ શુદ્ધ ભક્ત હતા જે 9 પ્રકારની ભક્તિ કરતા હતા. અને તો આપણે શું કરવાનું? આપણે ભગવાનને ભોગ ધરાવવાનો, એમના પ્રસાદ ગ્રહણ. એટલો શુદ્ધ ભક્તો હોય એકલા પ્રસાદ સિવાય કશું બીજું ખાતા જ નથી. ના મળે તો ના ખાય, પણ પ્રસાદ સિવાય કશું જ ના ખાય, ભગવાનને ધરાયેલું જ ખાય. અને તુલસી માતા હોય એમનો ઉછેર કરવાનો, કેમ કે ભગવાનને પ્રિય છે ને. તુલસી કૃષ્ણ પ્રેયસી નમો નમઃ, એમની આરતી ત્યાંથી શરૂ થાય છે. તો ભગવાનની પ્રેયસી છે. અને વૃંદાદેવી વૃંદાવનમાં સંચાલન કરે છે ને તુલસી માતા. તો ભગવાનનું નામનો જપ કરવાનો. 11 હોય, પછી ભગવાનના જે રામનવમી હોય, જે પ્રાગટ્ય દિવસ હોય એનો ઉપવાસ કરવાનો. તો 11 કરવાથી ને આ બધું કરવાથી, તપશ્ચર્યા કરવાથી આપણે ભક્તિ મળે છે ભગવાનના ચરણ કમળની. પછી એ લોકો કેવા શુદ્ધ ભક્તો હોય છે, એ કેવા સંગવર્જિત હોય છે. સંગવર્જિત એટલે કે જે કુસંગ હોય, જે ભગવાનના ભક્ત ના હોય, જેને સકામ કર્મ કરવાની ઈચ્છા હોય, કે નાસ્તિકો હોય, એ બધાનો સંગ ત્યાગી દેતા હોય છે. ઓનલી ભક્તોની સંગમાં રહેતા હોય છે એ લોકો. ભક્તો સિવાય બીજા કોઈનો સંગ એમને ગમતો નથી, કેમ કે ભગવાનનું વાત કરી શકે. બોધિયંત પરસ્પરમ ગઈકાલે જોયું ને. અને એનાથી શું મળે? એમને આનંદ મળે. તુચ્યંતી ચ રમંતી છે, એવી રીતે એ આનંદ મેળવતા હોય છે. અને આવા ભક્તોને મુક્તિ જોતી નથી હોતી. તો એમને શું જોઈએ છે? ખાલી ભગવાનની સેવા કરવાનો એમનો ધ્યેય હોય છે. ભગવાનની ઓનલી સેવા કરવી ગમતી હોય છે, એમને કશું બીજું કરવું ગમતું નથી. તો અર્જુનજી બ્રહ્મ સંહિતામાં અહીંયા જણાવ્યું છે કે જે ભક્તો પ્રેમ અને ભક્તિ ભાવે કૃષ્ણના શ્યામ સુંદર રૂપ પ્રત્યે અનુરક્ત રહે છે, તેઓ સદા કૃષ્ણના દર્શન પોતાના હૃદયમાં કરતા હોય છે. જો આવું કરીએ તો આપણે ભગવાનના દર્શન આપણા હૃદયમાં કરીએ. તો અને આવો ભક્ત ભગવાનને ધામને પામે છે, ભગવાનના સંગમાં જાય છે. તો આવી રીતે આજે આપણે આ ભગવાનનું વિશ્વરૂપ દર્શન નામનો અધ્યાય કન્ક્લુડ કરીએ છીએ. હરે કૃષ્ણ. જય શ્રીલા પ્રભુપાદ.